નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય સામાન્ય જ્ઞાનમાં પાઠ 4 આપણા મહાન નેતાઓ અને નેત્રીઓ વિશે અભ્યાસ કરીશું. તમને બધાને ખ્યાલ જ છે કે આપણો દેશ અંગ્રેજોનો ગુલામ હતો. ખ્યાલ છે ને, આપણે પહેલાં અંગ્રેજોના ગુલામ હતા અને આપણા બધા વીર જવાનોએ, નેતાઓએ, ઘણા બધાએ પોતાનું બલિદાન આપ્યું ને, ત્યારે આપણે આપણો આ દેશ આઝાદ થયો છે, આપણે આઝાદીથી જીવી શકીએ છીએ. તો આજે આપણે એવા આપણા મહાન નેતાઓ અને નેત્રીઓ વિશે અભ્યાસ કરીશું. તો તમે બધા જ તમારી બુક સામાન્ય જ્ઞાન ધોરણ 3 આ બુક કાઢો અને એની અંદર પેજ નંબર આઠ ખોલો. તો એની એ પેજ નંબર 8 ઉપર આપણે પાઠ 4 આપણા મહાન નેતાઓ અને નેત્રીઓ છે. ખોલ્યું બધાએ? તો એની અંદર તમે જોઈ શકો છો કે આ પાઠમાં નેતાઓ અને નેત્રીઓ એના ચિત્રો ફોટા આપ્યા છે. પણ કેવી રીતે આપ્યા છે? તો પહેલું જુઓ, ફોટો છે ગાંધીજીનો. ફોટો કોનો છે? ગાંધીજીને તો બધા જ ઓળખે છે. ઓળખો છો ને બધા? ગાંધીજીને તો બધા જાણો છો ને? તો ફોટો છે ગાંધીજીનો અને સામે નામ કોનું છે? સરદાર વલ્લભભાઈ પટેલ. ફોટો ગાંધીજીનો છે અને સામે નામ છે સરદાર વલ્લભભાઈ પટેલ. અને એની સામે બોક્સ આપેલું છે. આ છે ને બોક્સ, એની સામે આ બોક્સ છે. તો સરદાર વલ્લભભાઈ પટેલ લખ્યું છે ને, એની સામેના બોક્સમાં આપણે ફોટા જોવાના છે કે આ 10 ફોટામાંથી સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો કયો છે, કયા નંબરનો છે. પછી એ નંબર આપણે આ સરદાર વલ્લભભાઈ પટેલ લખ્યું એના સામેના બોક્સમાં લખવાનું છે. ફરીવાર તમને એકવાર સમજાવું કે ફોટો અલગ નેતાનો છે અને એની સામે નામ બીજા નેતાનું લખેલું છે. જે ફોટો નેતાનો છે એની સામે નામ એ નેતાનું નહીં પણ બીજા નેતાનું લખેલું છે. અને આ 10 ફોટામાંથી આપણે સાચું ચિત્ર ઓળખી અને નામ સામેના બોક્સમાં લખવાનું છે. 10 નામ છે તો એના સામેના બોક્સમાં આપણે એ કયા નેતાનો ફોટો છે એ જોઈ અને બોક્સમાં આપણે ક્રમ લખવાનો છે. તો સૌથી પહેલા છે સરદાર વલ્લભભાઈ પટેલ. નામ કયું છે? સરદાર વલ્લભભાઈ પટેલ. તો આ 10 ફોટાની અંદર તમે જુઓ સરદાર વલ્લભભાઈ પટેલનો કયો ફોટો છે? બધા જ ફોટા એક એક કરીને જુઓ. સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો કયો છે? હા, 3 નંબર. તો સરદાર વલ્લભભાઈ પટેલ જ્યાં લખ્યું છે એની સામેના બોક્સમાં તમે 3 નંબર લખો. એટલે સરદાર વલ્લભભાઈ પટેલ જે 3 નંબરનો ફોટો છે એ કયા મહાન પુરુષનો છે? સરદાર વલ્લભભાઈ પટેલ. બરાબર. પછી બીજું નામ છે સુભાષચંદ્ર બોઝ. શું નામ છે? સુભાષચંદ્ર બોઝ. હવે આ 10 ફોટામાંથી ફરીવાર તમે સુભાષચંદ્ર બોઝનો ફોટો શોધો. તમે બધા જ ફોટા જુઓ, બધા જ ચિત્ર જુઓ. એમાં સુભાષચંદ્ર બોઝ એમનું ચિત્ર કયું છે? 6 નંબરનું. કયું? 6 નંબરનું. જે ટોપી પહેરી છે ને, ચશ્માવાળા છે, જુઓ એ 6 નંબરનું ચિત્ર સુભાષચંદ્ર બોઝનું છે. તો એ સુભાષચંદ્ર બોઝના નામ આગળ જે બોક્સ છે એમાં 6 નંબર લખી નાખો.
પછી ત્રીજું ચિત્ર છે લાલ બહાદુર શાસ્ત્રી. લાલ બહાદુર શાસ્ત્રી જેમણે આપણને સૂત્ર આપ્યું છે જય જવાન જય કિસાન. લાલ બહાદુર શાસ્ત્રીએ કયું સૂત્ર આપ્યું છે? જય જવાન જય કિસાન. જવાનો છે, જવાન એટલે આજે બોર્ડર ઉપર ને બધે આર્મીમાં ને બધામાં જે છે જવાનો, આપણા દેશની રક્ષા કરે છે સરહદ પર, તો જય જવાન, કેમ કે ઈ એ ત્યાં છે સરહદ ઉપર, આપણી આપણા રક્ષણ માટે ઊભા છે, એટલે આપણે અહીંયા શાંતિથી જીવી શકીએ છીએ, રહી શકીએ છીએ. નહીતર આપણે આપણા ઘરમાં પણ સેફ ન હોત, સુરક્ષિત ન હોત. જેમ કે તમારા ઘરની અંદર દરવાજો ન હોય તો બીક રહે ને કે ઘરમાં કોઈ ઘૂસી જશે, ચોરી જશે, કંઈક કરી જશે. તો એવી રીતે આ બધા જવાનો આપણા દેશની સરહદ પર તૈનાત છે, આપણી સુરક્ષા માટે ઊભા છે ને, એટલે આપણે શાંતિથી રહીએ છીએ. અને કિસાન, કિસાન એટલે ખેડૂત. જો ખેડૂતો અનાજ ન પકવે તો આપણે ખાઈએ શું? આપણે સજીવ છીએ. જે સજીવ છે એને હવા, પાણી અને ખોરાક, આ ત્રણ વસ્તુ તો ખૂબ જ જરૂરી છે. આ ત્રણમાંથી જો એક વસ્તુ ન મળે તો એ સજીવ રહે નહીં, તરત જ મૃત્યુ પામી જાય. એ ત્રણ વસ્તુમાંથી જો એક વસ્તુ ન મળે તો નિર્જીવ બની જાય, જીવ વગરનું બની જાય. તો સજીવ છીએ આપણે એટલે આપણે ખોરાકની પણ ખૂબ જરૂર છે. અને ખોરાક ક્યાંથી મળે? આ ઘઉં, ચોખા બધું ક્યાંથી લાવી છે આપણે? આપણે તો માર્કેટમાંથી કે દુકાનમાંથી લાવતા છું, પણ ત્યાં ક્યાંથી આવે છે? ખેડૂત ખેતરમાં મજૂરી કરે છે ને ત્યારે આપણને અનાજ મળે છે, નહીતર આપણે ખોરાક માટે ફાફા પડી જાય, આપણને ખોરાક મળે નહીં. બધા ખેડૂતો એકવાર વિચાર કરી લે કે આ વર્ષે ખેતરમાં કંઈ વાવવું જ નથી, કંઈ જ નથી કરવું, તો આપણું શું થાય? ખોરાક વગર જીવી શકીએ ના. તો દરેક સજીવને હવા, પાણી ને ખોરાકની જરૂર પડે છે. આપણે સજીવ છીએ એટલે આપણે ખોરાકની જરૂર પડે છે. અને અનાજ, અનાજની જરૂર પડે. અનાજ કોણ પકવે છે? ખેડૂત. લાલ બહાદુર શાસ્ત્રીએ સૂત્ર આપ્યું જય જવાન જય કિસાન. તો લાલ બહાદુર શાસ્ત્રી આ 10 ફોટામાંથી, ચિત્રમાંથી તમે જુઓ કે એમનું ચિત્ર કયું છે, તો એની અંદર તમે 9 નંબરનું ચિત્ર જુઓ તો એ 9 નંબરનું ચિત્ર છે લાલ બહાદુર શાસ્ત્રીનું, બરાબર. પછી આગળ મોહનદાસ કરમચંદ ગાંધી. હવે આમને તો કોણ ન ઓળખે? બધા જ ઓળખે, બધા જાણે છે કે મહાત્મા ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા હતા. કોણ હતા? રાષ્ટ્રપિતા. મહાત્મા ગાંધીજીએ આપણા દેશને આઝાદ કરવા ખૂબ એટલે ખૂબ ફાળો ભજવ્યો, આપ્યો છે પોતાની જિંદગી એમને આપણને આઝાદ કરવામાં કાઢી નાખી. ગાંધીજી સત્ય અને અહિંસાના પૂજારી હતા. ગાંધીજી ક્યારે ખોટું ન બોલતા, અહિંસામાં માનતા. હિંસા નહીં, કોઈની પર હાથ નહીં, કોઈને મારવાનું નહીં, જે કંઈ પણ કહેવું એ વાતથી શબ્દોથી જ કહેવાનું. અંગ્રેજો સામે પણ એમને એમનું એ જ પકડી રાખ્યું, અહિંસાથી જ લડત લડવાની. અહિંસાથી જ લડત લડવાની. હવે આમાં આપણે આગળ જોયા સુભાષચંદ્ર બોઝ. સુભાષચંદ્ર બોઝ એવું કહેતા, કરેંગે યા મરેંગે. અરે ગાંધીજી એમ કહેતા કે કરેંગે યા મરેંગે. તો ગાંધીજી સત્યના માર્ગે ચાલનારા વ્યક્તિ, અને આ સુભાષચંદ્ર બોઝ છે ને એ હિંસામાં માનતા.
એમ કહેતા કે વાતો ને શબ્દોથી કંઈ આપણને આઝાદી નહીં મળી જાય, આપણે પણ એમના જેવું થવું પડે. જ્યારે ગાંધીજી શું કહેતા કે આપણે અહિંસાથી લડત લડવાની છે, આપણે હિંસાથી લડત લડવી નથી. અને આજે આપણે આઝાદ છીએ તો એમાં ગાંધીજીનો ખૂબ જ ફાળો છે. ગાંધીજીનો જન્મ તમને બધાને ખ્યાલ છે, 2 ઓક્ટોબર કઈ સાલમાં થયો હતો? 1969. ક્યાં થયો હતો? પોરબંદરમાં. ગાંધીજીના પિતાનું નામ શું હતું? મોહનદાસ કરમચંદ ગાંધી. ગાંધીજીનું નામ મોહનદાસ, ગાંધીજીના પિતાનું નામ કરમચંદ ગાંધી, બરાબર? તો ગાંધીજીનું આખું નામ શું? મોહનદાસ કરમચંદ ગાંધી. એમના પત્નીનું નામ શું? કસ્તુરબા. અને એમની માતાનું નામ પુતળીબાઈ, બરાબર? તો ગાંધીજી વિશે તો બધાને લગભગ આવડે જ તે. ગાંધીજી આપણા દેશના રાષ્ટ્રપિતા હતા, તેમને બાળકો તો ખૂબ જ વાલા હતા. ગાંધીજીની સમાધિ દિલ્હીમાં છે. ક્યાં છે? દિલ્હીમાં, રાજઘાટ તરીકે ઓળખાય છે. ગાંધીજીની સમાધિ દિલ્હીમાં રાજઘાટ તરીકે ઓળખાય છે. તો અહીંયા ચોથું નામ છે મોહનદાસ કરમચંદ ગાંધી. તો મારે તમને કહેવાની જરૂર નથી કે આ ચિત્રમાં મોહનદાસ કરમચંદ ગાંધીનું ચિત્ર કયું છે, એવું મારે, મને એવું લાગે છે કે મારે તમને નહીં કહેવું પડે. આવડે છે ને બધાને? તો એમાં કયું ચિત્ર આવશે? એક નંબરનું, ફર્સ્ટ છે જે, એક નંબર ગાંધીજીનું, બરાબર? હવે 5 નંબરમાં નામ છે શ્રીમતી ઇન્દિરા ગાંધી. કોણ છે? શ્રીમતી ઇન્દિરા ગાંધી, જેમણે આપણને સૂત્ર આપ્યું છે કે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. મહેનત કરો ને તો તમે જે ધાર્યું હોય તમે પામી જ શકો છો, પણ વગર મહેનતે ઘરે બેઠા શાંતિ બેસી રહો તો તમને કંઈ મળે નહીં. તો આ 5 નંબરની અંદર નામ છે શ્રીમતી ઇન્દિરા ગાંધી. તો આપણે આ ચિત્રની અંદર, આ ફોટાની અંદર એમનું ચિત્ર જોઈએ તો એમાં છે 10 નંબરનું ચિત્ર. કયું છે? 10 નંબર. 10 નંબરનું ચિત્ર છે શ્રીમતી ઇન્દિરા ગાંધીનું, બરાબર? હવે 6ઠું નામ છે પંડિત જવાહરલાલ નહેરુ. કોનું છે? પંડિત જવાહરલાલ નહેરુ. તો એની અંદર આપણે આ ચિત્રમાં એમનો ફોટો જોઈ લઈએ તો 2 નંબરનો ફોટો તમે જુઓ, ચિત્રમાં 2 નંબરનો ફોટો છે, એ છે પંડિત જવાહરલાલ નહેરુનો, બરાબર? પછી લોકમાન્ય તિલક, 7મું નામ છે લોકમાન્ય તિલક. તો આ ચિત્રમાં આપણે એમને શોધી લઈએ તો એમનો ફોટો 5 નંબર, તમે જો 5 નંબરમાં છે, પાઘડી જેવું કંઈક પહેર્યું છે. તો આ 5 નંબરનું જે ચિત્ર છે એ છે લોકમાન્ય તિલકનું. શ્રીમતી સરોજિની નાયડુ, પછી કયું નામ છે? શ્રીમતી સરોજિની નાયડુ. તો એ 8મું નામ અને 8મું ચિત્ર શ્રીમતી સરોજિની નાયડુનું છે. પછી છે 9 નંબરનું નામ મૌલાના અબુલ કલામ આઝાદ. શું નામ છે? મૌલાના અબુલ કલામ આઝાદ. અબુલ કલામ આઝાદ છે, અબ્દુલ કલામ નહીં, ખાસ ધ્યાન રાખજો. પછી એની અંદર તમે ચિત્ર જુઓ તો 4 નંબરનું ચિત્ર, ટોપી વાળું છે ને, 4 નંબરનું ચિત્ર છે મૌલાના અબુલ કલામ આઝાદનું, બરાબર? પછી છેલ્લું નામ છે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. છેલ્લું નામ છે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. તો આ ફોટા, આ ચિત્રમાં ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ કયો નંબરનો ફોટો છે? 7 નંબરનો. કયો? 7 નંબરનો, બરાબર? તો તમારે તમારી આ બુકની અંદર
જે નામની આગળ આ બોક્સ આપેલા છે, આ બધા બોક્સ, એ બોક્સની અંદર અત્યારે મેં તમને જે લખાવ્યું આ બોર્ડમાં, મેં જે લખ્યા છે બોક્સની અંદર નંબર, એ રીતે તમારે તમારી બુકની અંદર લખવાના છે. પહેલા સરદાર વલ્લભભાઈ પટેલ છે, તો એની સામે એ બોક્સમાં ત્રણ નંબરનું ચિત્ર છે, તો એમાં ત્રણ લખો. પછી છે સુભાષચંદ્ર બોઝ, તો એની આગળ બોક્સમાં છ નંબર. લાલ બહાદુર શાસ્ત્રી, તો સામે બોક્સમાં નવ નંબર. મોહનદાસ કરમચંદ ગાંધી, તો ત્યાં સામે બોક્સમાં લખો એક નંબર. પછી છે શ્રીમતી ઇન્દિરા ગાંધી, તો ત્યાં સામે બોક્સમાં લખો દસ નંબર. પંડિત જવાહરલાલ નહેરુ, તો ત્યાં સામે બોક્સમાં બે નંબર. લોકમાન્ય તિલક, તો ત્યાં બોક્સમાં કયો નંબર? પાંચ નંબર લખવાનો છે. શ્રીમતી સરોજિની નાયડુ, તો ત્યાં સામે બોક્સમાં લખો આઠ નંબર. પછી છે મૌલાના અબુલ કલામ આઝાદ, તો એની સામે ચાર નંબર. પછી છેલ્લે છે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, તો એની સામે લખો સાત નંબર. તો આપણે પાઠ ચાર આપણા મહાન નેતાઓ અને નેત્રીઓ વિશે અભ્યાસ કર્યો, બરાબર. હવે હોમવર્કમાં તમારે આ જે દસ મહાન નેતા અને નેત્રીઓ આપેલા છે, એમાંથી મોહનદાસ કરમચંદ ગાંધી, ગાંધીજી વિશે આઠથી દસ વાક્યોમાં નિબંધ લખવાનો છે. મેં તમને જેમ કીધું એમ ફરી કહી દઉં કે ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર ઈસવીસન 1969માં થયો હતો. ગાંધીજીના પિતાનું નામ કરમચંદ ગાંધી હતું, ગાંધીજીના માતાનું નામ પુતળીબાઈ હતું, ગાંધીજીના પત્નીનું નામ કસ્તુરબા હતું, ગાંધીજીના લગ્ન નાની ઉંમરે થઈ ગયા હતા, ગાંધીજીને બાળકો ખૂબ વાલા હતા, ગાંધીજીએ સાબરમતી આશ્રમ સવાર સાંજ પ્રાર્થના કરતા હતા, ગાંધીજીની સમાધિ દિલ્હીમાં રાજઘાટ તરીકે ઓળખાય છે, ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે, ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા, અને આપણા લોકો છે ને બધા, પબ્લિક લોકો બધા ગાંધીજીને બાપુના બાપુ કહીને બોલાવતા, ગાંધીજીને લોકો બાપુ કહીને બોલાવતા હતા, બરાબર. તો તમારે આ હોમવર્કની અંદર ગાંધીજી વિશે 8-10 વાક્ય નિબંધ લખવાનો છે. તો હોમવર્કની અંદર તમે કા હોમવર્ક આ હોમવર્કની નોટમાં આ એક હોમવર્કની સૂચના લખી નાખો.